આજે આપણે ડીસી મશીનની અંદર કયા કયા પ્રકારની ખામી ઉદ્ભવે છે એના વિશે આપણે શીખીશું. આ એક ડીસી શંટ મોટર છે. તો આની અંદર ચાર ટર્મિનલ છે. આ બે ફિલ્ડના છે, એટલે કે ફિલ્ડ કોઇલના, અને આ આર્મેચરના ટર્મિનલ છે. હવે આની અંદર બે પ્રકારની મેઇન તો ખામી ઉદ્ભવે છે, એક તો મિકેનિકલ ખામી અને ઇલેક્ટ્રિકલ ખામી. તો તમે ઇલેક્ટ્રિકલ ખામીની અંદર જોઈએ તો એની ફિલ્ડ કોઇલ બળી ગઈ હોય તો આમાં કન્ટિન્યુટી બતાવશે નહીં. આર્મેચરનું વાઇન્ડિંગ જો બ્રેક હશે તો આર્મેચરના ટર્મિનલની અંદર ટર્મિનલમાં કન્ટિન્યુટી બતાવશે નહીં. નંબર ત્રણ, આપણે દેખાય છે બ્રશ ઉપર સ્પાર્ક થશે. જ્યારે મોટર ચાલુ થશે ત્યારે કોમ્યુટેટર અને બ્રશ ઉપર સ્પાર્ક થશે, એટલે કે બ્રશનું જે ટેન્શન એટલે કે તણાવ છે એ બરાબર હોય નહીં. કાં બ્રશ એકદમ ઢીલા હોય અથવા તો બ્રશ એકદમ કડક હોય, તો તમે એને ચેક કરી શકો છો. નંબર ફોર, કે બ્રશ છે એ ઘસાઈ ગયો હોય તો મોટર ચાલુ જ થતી નથી, કારણ કે એને આર્મેચર દ્વારા આર્મેચરને છે સપ્લાય મળતો નથી. ને મિકેનિકલ ફોલ્ટની અંદર જોઈએ તો ફાઉન્ડેશન ઉપર મોટર બરાબર ફિટ કરેલી હોવી જોઈએ, નટબોલ્ટની મદદથી મોટરનું કુલિંગ થતું હોવું જોઈએ. ઉપરાંત જો બંને એન્ડ કવરમાં જે બેરિંગ છે એ બેરિંગ ખૂબ જામ હોય તો પણ મોટરને મુશ્કેલી પડે છે, મોટર ગરમ થતી હોય છે. ઉપરાંત મોટરનું એલાઇમેન્ટ એટલે કે મોટરનું ફિટિંગ બરાબર ન થયું હોય તો પણ મોટર છે એનો શાફ્ટ છે હાર્ડ હોય, તમે અહીંથી જોઈ શકો છો. ઉપરાંત જે લોડ છે એ મોટરની સપ્લાય કરતાં કેપેસિટી કરતાં લોડ વધારે હોય તો પણ આવું બની શકે છે. એટલે કે બે પ્રકારના ફોલ્ટ મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ આવે છે. ઇલેક્ટ્રિકલ ફોલ્ટની અંદર સ્ટાર્ટરની અંદર પણ ખામી હોઈ શકે, એટલે કે ડીસી મોટરનું સ્ટાર્ટર આપણે અગાઉ વિડીયોમાં જોયું હતું, ડીસી 3 પોઈન્ટ સ્ટાર્ટર. સ્ટાર્ટરની અંદર કોઈ મુશ્કેલી હોય તો પણ મોટર ચાલુ થતી નથી. તો આટલા પ્રકારના ડીસી મોટરની અંદર ફોલ્ટ ઉદ્ભવતા હોય છે, જેને તમે આર્મેચર જો બળી ગયું હોય તો તેને રિવાઇન્ડિંગ કરવું પડે છે, અને ફિલ્ડ કોઇલ બળી ગયું હોય તો ફિલ્ડ કોઇલને પણ બાંધવી પડે છે, અને જો બ્રશ ખરાબ થઈ ગયા હોય તો બ્રશને તમે ચેન્જ કરી શકો છો. અને બ્રશને જો કડક અથવા વધારે પડતા ઢીલા પડી ગયા હોય તો તમે એનું બ્રશ હોલ્ડરમાંથી એને તમે રેગ્યુલર કરી શકો છો. બેરિંગ જો ખરાબ હોય તો બેરિંગ બદલવામાં આવે છે. અને સ્ટાર્ટરની અંદર કોઈ પણ પ્રકારની ખામી હોય ડીસી 3 પોઈન્ટ સ્ટાર્ટરમાં તો એના ચેક કરી અને જે પાર્ટ્સ ખરાબ હોય એ પાર્ટ્સ આપણે એને બદલવાનો રહેશે. તો આટલા પ્રકારની ખામી ડીસી મોટરની અંદર આવતી હોય છે.